ઘટના અંગેના આ બંને જે મંતવ્યો છે સુરેશ જોશીનું અને ચંદ્રકાંત બક્ષીનું બંનેનું મારે મન સરખે સરખું મળે છે. એક સમજદાર વાર્તા તરીકે હું આ મંતવ્ય સાથીને પેલું ખોટું એમ નથી કહી શકતો. વિવેચક તરીકે કહેવાનું, અધ્યાપક તરીકે વિદ્યાર્થીને સમજાવતી વખતે, પક્ષાપક્ષી કરતી વખતે મારે કરવું પડે એ જુદી વાત છે. પણ એ તો સ્વસ્થોની રાય છે, રાય કાંડ બંને વસ્તુઓ બંને અભિગમ પોતાની રીતે સાચા છે. કલાકારો ઘટનામાં રસવત રહીને પણ જીવનને પામી શકે, જોઈ શકે, ઘટનાને બાજુ પર રાખીને ઉતરાય એટલા ઊંડા ઉતરે અને એ રીતે પણ જીવનને પામી શકે. ચિત્રકારોમાં જે કોઈ હોય તે પોર્ટ્રેટ પેઇન્ટિંગ પણ કરે સામે મોડેલને બેસાડીને, તો બીજો કલાકાર એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ પણ કરે. એની તપાસ કરો ને, એ કોઈ કરતું નથી અને સીધો આવો ચુકાદો આપી દે છે કે ના થઈ શકે. અરે ભાઈ, તે તો કશું લખ્યું જ નથી. આ માણસે તો કેટલી બધી રચનાઓમાં પ્રયોગ આટલી બધી ઘટનાઓ સર્જી છે, આટલી બધી નવલકથાઓ અને વાર્તાઓમાં એને સમજવાની કોશિશ તો કર જરા. તો ત્યાં પણ જીવન દેખાય છે અને અહીંયા પણ જીવન દેખાય છે. જીવનને જોવાની બંનેની બીજ જુદી છે. વિકાસો એવો કે મારે બ્લુ કરવા છે, બસ તો હું બ્લુ કલર જ કરીશ. કોઈને શું એમાં શું કરું, આપણે વાંધો દેશે હું આવી જોવાનું એ છે કે એને ભૂરો રંગ વાપરીને શું કર્યું, શું પરિણામ આવ્યો, એના પ્રયોગનું શું પરિણામ આવ્યું, રિઝલ્ટ આવ્યું, એની તપાસ કરી એ આપણે નથી કરતા. This critical attitude is lacking since last so many years. કોણ દુઃખ થાય છે કે આટલી સાચી વાત આપણી પ્રજાને કેમ નથી સમજાવી. મર્યાદોની શબ્દ ફેરી નકલો કરતા પક્ષી ખરેખર ઘટનાના બેતાજ બાદશાહ છે. ઘટના કોઈ ચોક્કસ સ્થળે બનવાની, કોઈ સમયે બનવાની અને કોઈના જીવનમાં બનવાની, આ ત્રણ વસ્તુઓ તો છે. હવે વાર્તામાં કે નવલકથામાં એ સ્થળ, એ સમય, એ વ્યક્તિ ને તંતોતંત અને બધી જ વિગતોમાં તમે ના મૂકી શકો. ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ટ્રાન્સલેટ ધ હોલ લાઈફ ઇન ટુ લિટરેચર. એ શક્ય જ નથી. એવી મજૂરી કરવાનું શું કારણ છે? તમારી પાસે સજ્જતા હોવી જોઈએ. પરંપરાગત નવલોમાં વર્ણનો આવી પડેલા લાગે આપણને, લાંબા લસર કેમ કે વિગત પ્રચુર હોય, સાહિત્ય તો હેતુઓથી ઘૂસાડ્યા હોય, બિનજરૂરી હોય, ચપટા હોય. જ્યારે પક્ષી વર્ણ વિષયની
વિગતોમાં બહુ સાવધ રહે છે. બે ચીજ જે ખાસ કરે છે એને મોટી તો એ વિગતોની કાળજીપૂર્વક પસંદગી કરે છે. કાળજીપૂર્વક એટલે કથાની ઘટના જીવનની ઘટના નથી લાગતી, સર્જન લાગે છે. અને બીજું પક્ષી વર્ણનને સેન્દ્રિય બનાવી આપે છે. વર્ણન છે તૈયાર કરે છે. પક્ષી પોતે સરસ ઉમેરેલું છે કે હું જેમાં નિષ્ફળ ગયો છે એ વચ્ચેનો ભાગ અધર્મ છે.
એમાં શું થાય છે કે એમાં એક સામાન્ય માણસ પોતે ઇવોલ્વ કરેલી વેલ્યુ સાહિત્ય જો શીખવતું હોય તો આ શીખવે છે કે તું પોતે તારા જીવન મૂલ્યો રચ, ધર્મ વાળા પાસે ન જા, રાજ વાળા પાસે ન જા, સત્તા વાળા પાસે ન જા, પડોશીને ન પૂછ, પતિને ન પૂછ, પત્નીને ન, ભાઈને ન પૂછ. યુ ક્રિએટ યોર ઓન વેલ્યુ. દારૂ પીવો સદગુણ દેખાય. એટલે બક્ષી કહે છે કે એમાં પણ ભાઈ મારો અંડરટોન તો ધર્મ નો સિસ્ટમ નો જ છે. માણસ ધર્મ પ્રકૃતિ વિશ્વ આખાની સામે રહેવા જાય તો શું એવું થાય છે. નાયકોના વર્ણનોમાં કે બીજા પાત્રોના આલેખનોમાં બક્ષી મનુષ્ય સ્વભાવને બરાબર રીતે અંકિત કરી આપે છે. એ પણ એમની સંદિગ્ધતાનું મોટું લક્ષણ છે. હી નોઝ વોટ ઇઝ હ્યુમન બીંગ. અને ત્યારે પાત્રના જીવનની કેટલીક ક્ષણો, સમ મોમેન્ટ્સ, સમ સિચ્યુએશન્સ એકદમ રસપ્રદ થઈ પડે. પેલો જે નાયક છે જીત, એની જે વિચારધારાઓ છે અને એનું જે મનોવિશ્વ છે અને એના જે ચિત્રણો છે, એની તો ધ્યાનમાં લઈએ તો એક અને એક આખી નવલકથા ને તમારે મહત્વ આપવું. બીજા અનેક સ્થાનો ગણાવી શકું કે આકારમાં યશ કેરી રાણીને પહેલી વાર રાણી રૂપે જુએ છે. એ મોમેન્ટ્સ યુ હેવ ટુ રીડ ઇટ. આમાં વાત કરવાનો મતલબ જ નથી. હું અત્યારે મારે શાંતિ રસ, શાંત રસ વિશે વ્યાખ્યાન કરવાનું છે સંસ્કૃત સત્રમાં. એમાં કોયલ અને મને વિચાર આવે છે કે કોઈ પણ રસાનુભૂતિની વાત કે એના વિશેનું વ્યાખ્યાન કેવી રીતે થઈ શકે. જો એ અનુભૂતિ છે તો અનુભૂતિ છે. એટલે પેલી રાણી એ જોવે છે અને પિતાની આંખે રાણીને જોવાનું એને મન થાય ત્યારે પછી લાગે કે ચવાઈ ગયેલી કડવી બદામના જેવી ઇડિપસ કોમ્પ્લેક્સની વાત આવે. કડવી બદામ ચવાઈ ગઈ. ઇડિપસ કોમ્પ્લેક્સ બે વસ્તુ કેટલી ભેગી કરી દીધી. આખું તમને ગ્રીક માઇથોલોજી કરી ગયા. આવા બધા વિચાર તણ ખાવ. યશ અને સરનામું જે ભાવ વિચાર જગત છે એમાં જે કઈ બધા દુઃખો પ્રગટે છે, તૂટી પડે છે. તમે કેવી રીતે એવી રીતે બે વસ્તુને ભેગી કરી શકો, બે જુદા જુદા છેડાની વસ્તુને ભેગી કરીને કેટલું ચલાવી શકો, તો એ સ્થિતિનું નિરૂપણ પક્ષી આ રીતે કરે છે. હાથ તૂટી પડી ત્યારે પાછળ સડક ઉપર ઉતરતી સંભળાતી હતી. આથમતા તડકાના રંગની નિરાશા
આદમ કા તડકાના રંગની મેરા સંધિકાસનો અપમાન જોવો શીશીમાં તડકો ભરવાની રમત એમની કેટલીક ઉપમાઓ પણ સ્મરણીય છે. જીત સપના અને સંબંધોના સ્કોર પછી કહે છે કે ભૂસાઈ ને સાફ થઈ ગયેલા બે ઢાગની જેમ આપણે એક થઈ ગયા છીએ. જે બે ઢાગ હતા તે ભૂસાઈ ને એક થઈ ગયા. હવે સ્વપ્ન મિત્રો તરીકે પણ જુદા નહીં પડ્યા. મિત્રો તરીકે જુદા કરો છો લીરાને મળ્યા વિના યશ પાછો પડે છે. મિસાઇલમાં છે ત્યારે એને શું થાય છે? પોતાને કેવો અનુભવ છે? તડકામાં પડેલી ઈયળ જેવો, તડકામાં પડેલી ઈયળ જેવો તડપડતો પણ ખસી ન શકતો. ખસી જવું જોઈએ પણ ખસાતું નથી, એવો એનો અનુભવ છે. કૃષ્ણ એક અણગમો થયો છે, એને માટે બક્ષી લખે છે. કોઈ સસ્તી સુગંધ આવીને પસાર થઈ ગઈ હોય અને જે અણગમો થાય પછી કહ્યું કે અથવા ધોવાઈ ગયા પછી સાટિનની ચમક પર હાથ ફેરવો પડે અને ત્યારે જ એવું થાય એમ યશને ન ગમતું. મહાનગર ચેતનાનો ધબકાર સરજ હોય બક્ષીનો મોટું વિશેષ કહેવાય. જે આ ઘટના નિરૂપણ તમે જાણી કરી વાપરું છું, બાકી મારે રૂપનિર્મિત શબ્દ વાપરવો જોઈએ. ધ ફોર્મ ઇઝ સેમ એ એમનો વિશેષ છે. તો એમાં શું શું આવે છે? હોટેલો, સ્ટેશનો, મહાનગર ક્ષેત્ર, ક્રોસિંગ ઓવરબ્રિજ, ટ્રકો, ટેક્સી, રિક્ષાઓ, ટ્રામો, ટ્રાફિક સિગ્નલ, નિરંતરની દુનિયા ખૂબ આસાનીથી ખડી કરી જાય. આપણે નગર જીવનની વાર્તા સુરતી નગર જીવનનું સાહિત્ય, ગ્રામ જીવનનું સાહિત્ય એવું બધું કહીએ છીએ. અત્યારે આપણને ગ્રામ જીવનની લહેર આવી છે. એ પણ સારી વાત છે કે ગ્રામ જીવનને તમે આટલી સારી રીતે બતાવો તો એ ગમે એવી વસ્તુ છે, એમાં કશો વિરોધ કરવાનું કારણ નથી. નગરની વાત હોય કે ગામની વાત હોય, તું સર્જક તરીકે કરે છે શું? તો એ રંગરંગી દુનિયા એવો આસાનીથી ખડી કરી જાય. રસ્તાઓ, ગલીઓ, ઓફિસો, મકાનો, વેશ્યાગૃહ કે મંડીઓના ચિત્રનો પણ એવા સાચકલા નાખે. મેં લખ્યું કે જાણે આ બધા વિશે બક્ષી લખી શકતા નથી. એવા સહેજ મારો કટાક્ષ પણ છે કે આવું વધારે પડતું શું કરવા કરે છે. મોટે ભાગે નોનવેજ ડીશો અને પ્રકાર પ્રકારના શરાબ સાથેની ખાણીપીણીના જે વર્ણનો છે એ કર્યા વિના પણ બક્ષી રહી શકતા નથી. જેમ સત્યનારાયણની કથામાં જે સ્થાપન અને જે ઉત્થાપનનો પ્રચુર વિધિ હોય બિલ ચૂકવીને ટીપ આપવા સુધીનો એક નિયમિત વિધિ એમના બધા જ પાત્રો પૂરી કાળજીથી નિભાવતા હોય છે, એકાગ્રતાથી નિભાવતા. નમૂના એક અને એક માનું આવરણ સામે તેજપત્તાની, કાજુની, ફૂલેલી કિસમિસની વાસ આવે. કરીમાં ફ્લાવરના અને આલુના ટુકડા હતા, સાથે બ્રેઇનના તળેલા ટુકડાઓ હતા, ગાજરનો હલવો હતો, પુદીનાની ચટણી હતી, વિનેગર, પાયેલું પ્યાજ અને બોટલમાંથી કાઢેલું પિકલ્સ હતા. અને જમ્યા પછી સમિતાએ પૂછ્યું હતું, શું લેશો જીતભાઈ, કોફી કે જેરી? એ કોફીનો શોખીન હતો પણ એને કહ્યું હતું જેરી ચાલશે. કેવી ફ્લેવર ગમશે તમને, સ્ટ્રોબેરી કે વેનીલા વગેરે વગેરે?
सुमन भाई आप लोगों को बाबा आगामी कार्यक्रम आ महीना में 30 तारीख है नवीन दास नारायण दास पारेख ना जन्मदिन निमित्त सांजे 6 बजे अहियाँ कार्यक्रम रखवामां आव्यो छे अने आप सब नोंध लेशो जेमने अमारा आमंत्रण कार्ड ना मळता होय तेओ તેમના નામ સરનામા પિનકોડ નંબર સાથે મને આપી શકે છે જેથી અગાઉના તમામ કાર્યક્રમના કાર્ડ અમે આપને મોકલી શકીએ બસ ખાસ આભાર અખબારોનું કે આ કાર્યક્રમની સુંદર નોંધ લીધી અને શહેરીજનો સુધી પહોંચી માટે અંગ્રેજી અને ગુજરાતી તમામ અખબારોના અમે આભારી છીએ અને બક્ષી સાહેબના જન્મદિન પ્રસંગે જે મોરારી બાપુને જાણ થઈ અને અમે આમંત્રણ કાર્ડ મળ્યું તો વિશેષ એમણે રાજીપો વ્યક્ત કર્યો છે એની પણ અમે નોંધ લઈએ છીએ બસ આવી રીતે પુનઃ આવતા હો એ જ લાગણી અસ્તિત્વ